હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ ટેસ્ટી કિચન સેન્ટર. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગાયના ડિલિવરી પછીના બીજા જ દિવસે મળતા દૂધમાંથી બનનારી વસ્તુ, અને આપણે એને ગુજરાતીમાં બળી અથવા બરી કહીએ છીએ. ઘણા લોકો એને ખરવશ પણ કહેતા હોય છે. એના એટલા બધા બેનિફિટ્સ છે કે તમે સાંભળીને આજે જ લેવા માટે જશો તો આનાથી આપણી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે, આપણી સ્કિન, હેર, આઈઝ અને મેઇનલી સ્ટમક ઇન્ફેક્શન માટે સૌથી યુઝફુલ છે. તો અહીં મેં બીજા જ દિવસનું દૂધ લીધું છે. એક બાઉલ દૂધની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું. જો તમે ઈચ્છો તો પાછળથી બની ગયા બાદ પણ એડ કરી શકો છો. હવે આપણે ખાંડને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ત્યારબાદ અહીં મેં 2 ગ્લાસ જેટલું પાણી સ્ટીમરની અંદર મૂકી લીધું છે. હવે આપણે એને પ્રોપરલી સ્ટીમ થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં એક પ્લેટ મૂકી લઈશું. આપણે જે ખાંડ મિક્સ કરીને દૂધ રેડી કર્યું હતું, હવે આપણે એને સ્ટીમરની અંદર પ્રોપરલી એડ કરી લઈશું. ત્યારબાદ આપણે સ્ટીમરની લીડ લગાવીને માત્ર 5 મિનિટ માટે મૂકી દઈશું. હવે અહીં તમે ગાર્નિશ કરવા માટે એલચીનો ભૂકો અથવા તો તમે પિસ્તી કે પછી ગુલાબની પાંદડીઓ વડે પણ સજાવી શકો છો. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 5 મિનિટ બાદ આપણી બરડી બનીને રેડી છે. હવે આપણે એને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું. હવે આપણે એને એક નાઇફ અથવા તો ફોર્ક વડે સરસ એવા એના ચકતા પાડીને રેડી કરી લઈશું. તમે જે પણ કોઈ શેપમાં એને ખાવા ઈચ્છો તમે એ શેપ આપી શકો છો. અહીં મેં એને સ્ક્વેર શેપ આપ્યો છે, જે પ્રમાણે આપણે નોર્મલી ઢોકળા કે સુખડીનો પીસ બનાવતા હોઈએ. હવે આપણે એને ચપ્પુની મદદ વડે ઉચકી લઈશું. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે માર્કેટમાં મળતી એકદમ ટેસ્ટી એવી સ્વીટ જેવી જ આ લાગે છે. અને આ એટલું હેલ્ધી વર્ઝન છે કે તમે ખાશો તો તમારી બોડી એકદમ ખુશ થઈ જશે, તમારી ઇમ્યુનિટી બૂસ્ટ થઈ જશે, તમારું ઇન્ટેસ્ટાઇન ખૂબ જ હેલ્ધી બની જશે. તો આજે જ આ રેસીપી ટ્રાય કરો અને તમારા ફેમિલીને હેલ્ધી બનાવો. જો તમે આવી જ બીજી અવનવી વાનગીઓ જોવા માંગો છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.